નમસ્કાર મિત્રો, એજ્યુકેશનલ નોલેજમાં તમારું સ્વાગત છે. ઓએનજીસીનું ઓનલાઈન ફોર્મ ભરવા માટે અહીં જણાવેલ ડોક્યુમેન્ટ તમે તૈયાર કરી તમારી પાસે રાખો. સૌ પ્રથમ ગૂગલ ક્રોમ ઓપન કરી લઈશું. ઓએનજીસી ઇન્ડિયા ટાઈપ કરીને એન્ટર કરો. હવે નીચે આપેલ રિક્રુટમેન્ટ ઓફ નોન એક્ઝિક્યુટિવ્સ પર ક્લિક કરીશું. અહીં તમને ઇંગ્લિશ અને હિન્દી બંનેમાં જાહેરાતની લિંક મળી જશે, જેને ક્લિક કરી તમને ભરતીની જાહેરાત ડાઉનલોડ કરી શકો. નીચે આપેલ ત્રીજા નંબરની લિંક ઓનલાઈન અરજી કરવાની છે, એના ઉપર ક્લિક કરીશું. આવું પેજ ઓપન થશે. અહીં ફોર્મ ભરવાની તારીખ અને ફી ભરવાની છેલ્લી તારીખ દર્શાવેલી છે. નીચે બધી ફોર્મ ભરવાની જનરલ ઇન્ફોર્મેશન આપી છે. અહીં જાતિ સર્ટિફિકેટના ફોર્મેટ, અરજી કરવાની રીત અને ફોર્મ ભરવાના સ્ટેપ્સની માહિતી આપી છે. એગ્રી બટન પર ક્લિક કરીશું. તમે પહેલેથી રજિસ્ટ્રેશન કર્યું હોય તો અહીં ક્લિક કરો. આપને રજિસ્ટ્રેશન કરવાનું બાકી છે તો અહીં ક્લિક કરીશું. ક્લોઝ બટન દબાવીશું. અહીં પર્સનલ ડિટેલ્સનું પેજ ઓપન થશે. ગુજરાત રાજ્યમાં અરજી કરતા હોઈએ એટલે આપણે ગુજરાત રાજ્ય સિલેક્ટ કરવાનું છે. પછી અહીં ક્લિક કરી કન્ફર્મેશન આપવાનું રહેશે. ત્યારબાદ અહીં તમારી જન્મ તારીખ 10મા ધોરણના સર્ટી મુજબ નાખવાની રહેશે. અહીં ક્લિક કરો. અહીં ક્લિક કરો. અહીં ક્લિક કરી સાલ સિલેક્ટ કરો. હવે મહિનો અને તારીખ સિલેક્ટ કરો. તમારું નામ ધોરણ 10ના સર્ટી મુજબ નાખવું. અહીં તમારો ચાલુ હોય એ મોબાઈલ નંબર નાખો. ફરી એ જ નંબર નાખો. અહીં તમારો ચાલતો ઈમેલ એડ્રેસ નાખો. ફરી એ જ ઈમેલ એડ્રેસ નાખો. દર્શાવેલ કેપ્ચા કોડ લખી સબમિટ કરો. ઓકે કરો. અહીં તમારું રજિસ્ટ્રેશન સક્સેસફુલ થઈ ગયું છે. તમારા મોબાઈલ પર રજિસ્ટ્રેશન મેસેજ એપ્લિકેશન નંબર સાથે આવી જશે. અહીં સ્ટેપ 1 કમ્પ્લીટ થઈ ગયું છે. સ્ટેપ 2 માટે હવે લોગ આઉટ કરો અને ફરી લોગિન કરીશું. ફરી લોગિન કરવા એ સાઇટ પર જઈ એગ્રી બટનને ટિક કરી ઓલરેડી રજિસ્ટર કેન્ડિડેટ્સ પર ક્લિક કરીશું. અહીં તમારી એપ્લિકેશનનો રજિસ્ટર નંબર જે તમને એસએમએસમાં આવ્યો હશે એ નાખો. નીચે તમારી જન્મ તારીખ નાખી કેપ્ચા કોડ નાખી લોગિન પર ક્લિક કરો. ક્લોઝ કરો. હવે પોસ્ટ એપ્લાય ડિટેલ્સમાં તમારું જેન્ડર સિલેક્ટ કરો. અહીં તમારી જાતિ સિલેક્ટ કરો.
હવે તમે અપંગ ઉમેદવાર હોય તો યસમાં ટીક કરો, નહીં તો નોમાં સિલેક્ટ કરો. એક સર્વિસમેન હોય તો યસ, નહીં તો નોમાં સિલેક્ટ કરો. તમે સરકારી સંસ્થા કે સરકારી ડિપાર્ટમેન્ટના કર્મચારી અથવા પબ્લિક સેક્ટરના કર્મચારી હોય તો યસ કરો, નહીં તો નો સિલેક્ટ કરો. તમે ONGC ડિપાર્ટમેન્ટના કર્મચારી હોય તો યસ કરો, નહીં તો નો કરો. જો તમે એપ્રેન્ટિસ કરેલો હોય તો યસ કરો. એપ્રેન્ટિસનું NCVT સર્ટી હોય તો અહીં ક્લિક કરો. ONGCમાં એપ્રેન્ટિસ કરી ચૂક્યા હોય તો યસ કરો, નહીં તો નો સિલેક્ટ કરો. તમારી લાયકાત સિલેક્ટ કરો. ડિપ્લોમા હોલ્ડર હોય તો ડિપ્લોમાની જે બ્રાન્ચ હોય એ સિલેક્ટ કરો. ITI હોય તો જે ટ્રેડ કરેલો હોય એ ટ્રેડ સિલેક્ટ કરો. એ જ રીતે અન્ય ઉમેદવાર તેઓની લાયકાત મુજબ સિલેક્ટ કરી લેવું. હું તમને અહીં ITI મિકેનિકલ ડીઝલ માટે એપ્લાય કરીને બતાવું છું. ડીઝલ ટ્રેડ સિલેક્ટ કરવા માટે અહીં ક્લાસ 10 પ્લસ ટ્રેડ બ્રેકેટમાં ડીઝલ લખેલું છે એ સિલેક્ટ કરવું. હવે તમારી પહેલી પસંદગીની પોસ્ટ સિલેક્ટ કરો. ત્યારબાદ બીજી પસંદગીની પોસ્ટ સિલેક્ટ કરો અને ત્યારબાદ ત્રીજા નંબરની પોસ્ટ સિલેક્ટ કરો. એક મહત્ત્વની વાત તમને જણાવી દઉં, જો તમે ITI હોવ અને તમારી પાસે હેવી વેહિકલ ડ્રાઇવિંગ લાઇસન્સ હોય તો તમે જુનિયર ટેકનિશિયન સિમેન્ટિંગ, જુનિયર આસિસ્ટન્ટ ઓપરેટર હેવી ઇક્વિપમેન્ટ, જુનિયર મોટર વેહિકલ ડ્રાઈવર વિન્ચ ઓપરેટરની પોસ્ટ માટે પણ અરજી કરી શકો છો. તમે અહીં ઓછામાં ઓછી 1 અને વધારેમાં વધારે 3 પોસ્ટ માટે અરજી કરી શકો છો. તમારી પસંદગીનું પરીક્ષા આપવાનું કેન્દ્ર પસંદ કરો. અહીં પર્સનલ ડિટેલમાં તમારા પિતાનું નામ લખો. નીચે માતાશ્રીનું નામ લખો. પછી અહીં તમે મેરેજ કર્યો હોય તો મેરિડ, ના કરી હોય તો અનમેરિડ, છૂટાછેડા હોય તો ડાયવોર્સ, વિધવા અથવા વિધુર હોય તો વિડો અથવા વિડોવર સિલેક્ટ કરો. હવે તમારી નેશનાલિટીમાં તમારે સિટીઝન ઓફ ઇન્ડિયા સિલેક્ટ કરવાનું. કોન્ટેક્ટ ડિટેલ્સમાં તમારે બીજા કોઈ ચાલતો હોય એવો ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર નાખવાનો રહેશે. પર્સનલ એડ્રેસ ડિટેલ્સમાં તમારે તમારા ઘરનું સરનામું નાખવાનું રહેશે. હવે સ્ટેટમાં ગુજરાત સિલેક્ટ કરો. ડિસ્ટ્રિક્ટમાં તમારો જિલ્લો સિલેક્ટ કરો. તમારા રહેઠાણનો પોસ્ટલ પિનકોડ નાખો. તમારું આ જ એડ્રેસ કાયમી હોય તો યસ કરો, નહીં તો નો કરી નીચે એડ્રેસની ડિટેલ્સ નાખી લો. સેવ પર ક્લિક કરી હવે અગાઉની નાખેલી ડિટેલ્સને સેવ કરી લઈશું. અહીં તમારે ધોરણ 10ની ડિટેલ્સ નાખવાની રહેશે. તમે જે બોર્ડમાંથી પરીક્ષા પાસ કરી હોય એ બોર્ડ લખો. પાસ કર્યાનું વર્ષ સિલેક્ટ કરો. મેં મેળવેલા ટકા અહીં પોઈન્ટ પછી વધારેમાં વધારે 2 આંકડા સુધી નાખવા. જેમ કે કોઈના 82.666% હોય તો ફક્ત 82.66 લખવા. નીચે હવે ધોરણ 12 કર્યું હોય તો એ ડિટેલ નાખવી.
નું નામ, કોર્સ કર્યાનો સમયગાળો, પાસ કર્યાનું વર્ષ અને ટકા નાખવાના રહેશે. હવે નીચે જરૂરી લાયકાતમાં જેવું કે બોર્ડનું નામ, કોર્સ કર્યાનો સમયગાળો, પાસ કર્યાનું વર્ષ અને ટકા નાખવાના રહેશે. હવે જો તમારી પાસે વધારાની લાયકાત હોય તો અહીંથી એડ કરવાની રહેશે. વધારાની તમે 2 લાયકાત એડ કરી શકશો. હવે ડેટા સેવ કરી લો. પેમેન્ટ ડિટેલ્સમાં જો તમે જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આવતા ઉમેદવાર હો તો તમારે 300 રૂપિયા ફીસ ભરવાની રહેશે. અને એસસી, એસટી, પીડબ્લ્યુપીડી, એક્સ સર્વિસમેનને કોઈ ફી ભરવાની રહેતી નથી. આ ફોર્મ એસસી ઉમેદવાર માટે ભરેલું હોય એટલે અહીં ફીસ ભરવાની રકમ 0 બતાવે છે. ફી ભરવાની થતી હોય એવા ઉમેદવાર જ્યારે ફોર્મ ઓનલાઈન સબમિટ કરશે કે તરત જ એ ઓનલાઈન ફી ભરવાના પેજ પર જતા રહેશે. ત્યાંથી તેઓ ઓનલાઈન ફી ભરી શકશે. તેની રિસીપ્ટ તમારે સાચવી રાખવાની રહેશે. હવે તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો અપલોડ કરીશું. ફોટો અપલોડ થઈ ગયો છે. એ જ રીતે હવે તમારી સિગ્નેચર અપલોડ કરી લો. હવે ડિક્લેરેશનમાં કેપ્ચા કોડ નાખી આઈ એગ્રી પર ક્લિક કરી આપણે પ્રિવ્યૂ જોઈ લઈશું. પ્રિવ્યૂમાં કોઈ ભૂલ ના હોય તે ચેક કરી સબમિટ બટન પર ક્લિક કરીશું. ઓકે બટન દબાવી લો એટલે તમારી ઓનલાઈન અરજી થઈ જશે. જુઓ અહીં એપ્લિકેશન ફોર્મ સબમિટ સક્સેસફુલી એવું બતાવે છે. હવે તમે પ્રિન્ટ કરી શકો છો અથવા પીડીએફ ફાઇલ બનાવી સેવ કરી શકો છો. મિત્રો, તમને ફોર્મ ભરવામાં કોઈ તકલીફ પડે કે ભરતી અંગેની કોઈ જાણકારી જોઈતી હોય તો નીચે કોમેન્ટમાં મને મેસેજ કરો, જેથી હું તમને તરત જ એના વિશે માહિતી આપી શકું. વધુ આ ભરતી વિશે વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.